નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, આપનું હાર્દિક સ્વાગત કરું છું. હવે આપણે છેલ્લા 3 લેક્ચરથી ડાયરેક્ટ આપણે શરૂ કરેલ છે. ડાયરેક્ટ ઇનડાયરેક્ટમાં સૌપ્રથમ તો જે 4 કોષ્ટક છે, હું વારંવાર એટલા માટે કહું છું એ ખાસ અગત્યના છે. 4 કોષ્ટક છે એ ખાસ અગત્યના છે. એગ્રીન રૂલ્સ છે, બધા નિયમો છે. તમને નિયમો આવડશે તો ડાયરેક્ટ ઇનડાયરેક્ટમાં કોઈ જાતનો પ્રોબ્લેમ નહીં થાય. બરાબર? એટલે વ્યવસ્થિત રીતે સૌથી પહેલા તો આપણે આગળ 3 લેક્ચરમાં જેટલા નિયમો જોયેલા છે એ નિયમો છે પાકા કરવાના છે. ત્યાર પછી ડાયરેક્ટ ઇનડાયરેક્ટ છે એને આપણે કુલ 6 ભાગમાં ડિવાઈડ કર્યું છે. વિધાન વાક્ય, પ્રશ્નાર્થ વાક્ય, આજ્ઞાર્થ વાક્ય, ઉદ્ગાર વાક્ય, લેશવાળા વાક્ય અને શુભેચ્છા દર્શક વાક્ય. કુલ 6 ભાગમાં આપણે ડાયરેક્ટ ઇનડાયરેક્ટ ડિવાઈડ કરેલું છે. હવે આજે આપણે પહેલો એમાં વાક્યનો જે પ્રકાર છે વિધાન વાક્ય, બરાબર, એ આપણે સ્ટાર્ટ કરીએ છીએ. ત્યારે આજના લેક્ચરમાં આપણે ખાલી 3 સેન્ટેન્સ જોવાના છે. કેટલા છે? માત્ર 3. 3 એટલા માટે કે આપણે થોડું ધીમી ગતિએ જશે. બરાબર? થોડું ધીમી ગતિએ. સ્ટાર્ટિંગ છે ને, સેન્ટેન્સ સમજવામાં થોડી વાર લાગે. ઓકે, તો જોઈએ છે સૌથી પહેલી વસ્તુ વિધાન વાક્ય. બરાબર? હા, જો વિદ્યાર્થીઓ એવો પ્રશ્ન છે કે વિધાન વાક્ય કોને કહેવાય? બરાબર? એવું થશે તમારે જે પરીક્ષામાં પૂછાશે ત્યારે તમે ડાયલોગ્સ આવશે. ડાયલોગ્સમાંથી આપણે કયું વાક્ય કયા પ્રકારનું છે એ પહેલા આપણે શોધવું પડે, પછી એને ડાયરેક્ટમાંથી ઇનડાયરેક્ટ સ્પીકમાં કહેવાય. એમાં તો 6 પ્રકાર હશે તમારે. એટલે પહેલા તો વાક્યનો પ્રકાર ગોતવાનો. ઈ કેમ વિધાન વાક્ય છે, આપણે વિધાન વાક્યની જ વાત કરીએ છીએ. બીજા વાક્ય આવશે જ્યારે આપણે જોશું. પણ વિધાન વાક્ય કેવી રીતે ઓળખવું? પહેલો પ્રશ્ન એ છે કે વિધાન વાક્ય કેવી રીતે ઓળખવું? જો ઘણા એવો પ્રશ્ન છે કે હકાર વાક્ય છે વિધાન વાક્ય છે, એવું નથી. હકાર વાક્ય વિધાન વાક્યમાં આવે ખરા, બરાબર, પણ માત્ર હકાર વાક્ય વિધાન વાક્ય છે એવું નથી. વિધાન વાક્ય નકારે આવે, બરાબર, પણ સરળતાથી જો કર્તાથી જે વાક્ય શરૂ થયું હોય ને, કર્તાથી, અને પૂર્ણ વિરામથી પૂરું થયું હોય, એ બધા વાક્ય વિધાન વાક્ય કહેવાય. ફરી કર્તાથી શરૂ થયું હોય અને પૂર્ણ વિરામથી પૂરું થયું હોય, આમાં એ શું આવે? બરાબર, એવા બધા વાક્ય વિધાન વાક્ય કહેવાય. હવે પેલો એનો રૂલ્સ છે એટલે કે નિયમ છે કે રિપોર્ટિંગ વર્બ ટોલ્ડ મુકાય. વિધાન વાક્યમાં રિપોર્ટિંગ વર્બ શું આવશે? ટોલ્ડ આવશે. એટલે કે જે સેડ છે એની જગ્યાએ આપણે શું મૂકવાનું થશે? ટોલ્ડ. આ યાદ રાખો, બરાબર. ત્યાર પછી સંયોજક છે ધેટ મુકાશે. સંયોજક અહીંયા આવશે કે આપણે દુસ વાક્ય ખ્યાલ આવી જશે. બરાબર, સંયોજક તરીકે શું મુકાશે? ધેટ મુકાશે. રિપોર્ટિંગ વર્બ તરીકે ટોલ્ડ અને સંયોજક તરીકે ધેટ. હવે આપણે વાક્ય શરૂઆત કરીએ છીએ. ઓકે, અહીંયા પહેલું વાક્ય છે અમિત said to Rahul, I have an egg. Now again, Amit said to Rahul, I have an egg. હવે આમાં રિપોર્ટર એટલે સમજાય. રિપોર્ટર કોણ છે? અમિત. રિપોર્ટિંગ વર્બ શું છે? said. લિસનર કોણ છે? રાહુલ. અને રિપોર્ટિંગ સ્પીચ શું છે? I have an idea. 4 ભાગ પડે. કોઈ પણ સેન્ટેન્સ હોય ને કેટલા ભાગ કરશે? 4. રિપોર્ટર, રિપોર્ટિંગ વર્બ, લિસનર અને રિપોર્ટેડ સ્પીચ.
ચાર ભાગમાં આપણે ડિવાઈડ કરશું. બોલના એટલે રિપોર્ટર કહેવાય, જે ક્રિયા પર વપરાય છે એ રિપોર્ટિંગ વર્બ કહેવાય. લિસનર કોણ છે? રાહુલ. અને આ બોલેલું જે વાક્ય હોય ને રિપોર્ટિંગ સ્પીચ કહેવાય, તો રિપોર્ટેડ સ્પીચ છે. બરાબર. હવે આને આપણે ઇનડાયરેક્ટ સ્પીચમાં ફેરવીએ. જો અહીં યાદ રાખો, અમિત એનું નામ આવશે, બોલનાર કોણ છે? અમિત. બરાબર. હવે સેડ છે, સેડ ની જગ્યાએ આપણે રિપોર્ટિંગ વર્બ શું મૂકવાનું છે? ટોલ્ડ. શું મૂકવું આપણે? તો. બરાબર. પછી અહીંયા શું છે? રાહુલ. આ ટુ નીકળી જાય. તમે ડાયરેક્ટ માંથી ઇનડાયરેક્ટ સ્પીચમાં જ્યારે તમે ચેન્જ કરશો તે ટુ નીકળી જશે. અહીંયા શું આવશે? રાહુલ. બરાબર. એટલે અમિત ટોલ્ડ રાહુલ. હવે અહીંયા કન્જક્શન મુકાય. શું મુકાય? કન્જક્શન. આપણે જોડવા માટે અહીંયા શું થાય? એક મામલો મીનિંગ થાય કે અમિત ટોલ્ડ રાહુલ. અમિતે રાહુલને કહ્યું કે. બરાબર. કહ્યું કે એનો શું થાય? ધેટ. અને અમિત ટોલ્ડ રાહુલ. એમ. હવે ત્યાર પછી આવે છે રિપોર્ટેડ સ્પીચ. હવે આને આપણે ઇનડાયરેક્ટ સ્પીચમાં ફેરવવાનું છે. તો કઈ રીતે? મેં ધ્યાન અહીંયા શું લખેલું છે? આ. બરાબર. હવે ઈ આઈ છે વિભક્તિ છે. એટલે આઈ, વી, માય, વી, અસ, અવર, યુ, યો ઈ વિભક્તિ છે. બરાબર. સૌથી પહેલા તમારે શું કરવાનું કે આ કઈ વિભક્તિ છે? કર્તા વિભક્તિ છે. કઈ વિભક્તિ છે? કર્તા વિભક્તિ છે. બરાબર ને? આ એટલે કર્તા થાય ને? આ પેલી કર્તા વિભક્તિ આવે. બરાબર. બીજું સ્ટેપ છે કોના માટે વપરાય છે? આ આઈ છે કોના માટે વપરાય છે? તો અમિત માટે. અમિત બોલે છે ને આઈ. બરાબર. અમિત માટે વપરાય છે. તો અમિત માટે જે વપરાય છે તો અમિત આપણા માટે કેટલા પુરુષ થાય? ત્રીજો પુરુષ એકવચન થાય ને? આમાં જે બોલનાર અને સાંભળનાર બે ત્રીજો પુરુષ એકવચન જ થાય. આપણે પૂછીએ એમાં. બરાબર. આપણા માટે બે બોલનાર અને સાંભળનાર બે ત્રીજો પુરુષ એકવચન થાય. અને આઈ નું શું થઈ જશે? હી. જો કઈ આઈ ની વિભક્તિ છે કરતા કોના માટે છે? અમિત માટે. અમિત ની કરતા વિભક્તિ શું છે? હી. સ્વાભાવિક છોકરીનું નામ હોય તો શું આવે? સી. બરાબર. ત્યાર પછી હેવ. હેવ એસ નું શું થઈ જાય? હેડ. તો પુસ્તકમાં લખેલું છે. પછી આ શું હશે? એન આઈડિયા. અક્ષર પૂર્ણ વિરામ. જો આ વાક્ય કરતાથી શરૂ થયું છે, પૂર્ણ વિરામ પૂરું થયેલું વિધાન વાક્ય છે. ઓકે. એના બીજું સેન્ટેન્સ છે. એ વાક્ય શું છે? મેહુલ સે ટુ અનંત I play cricket in the morning. હવે આ વાક્ય આપણે ઇનડાયરેક્ટ સ્પીચમાં ફેરવીએ છીએ. તો પહેલા શું આવશે? મેહુલ. સે ની જગ્યાએ આપણે શું મૂકવાનું છે? ટોલ્ડ. આ ટુ તો નીકળી જશે. પછી શું મૂકશું? મનોજ. સંયોજન તરીકે શું આવશે? that. બરાબર. હવે અહીંયા સુધી તો ખ્યાલ આવી ટોલ્ડ આપણે that મૂકી દીધું. હવે અહીંયા I play cricket in the morning અને ઇનડાયરેક્ટ સ્પીચમાં ફેરવવાનું છે. સૌથી પહેલા આ એટલે તો નિમ્ન પકડીએ. આ કોના માટે છે? જોરદાર. તો અહીંયા શું મૂકી દેશું? બી. એમ નામ ખબર પડી. છોકરી તો સી મૂકી દે. હવે આ પ્લે એટલે V1 છે ને? પ્લે સાદો વર્તમાન છે તો V1 કરતા પ્લસ V1 છે. V1 સાદા વર્તમાન કાળમાં આવે. તો સાદા વર્તમાન કાળને ક્યાં કાઢવા પડે? સાદા ભૂતકાળમાં. V1 નું શું થઈ જાય? V2. બરાબર. તો પ્લે નું શું થઈ જશે? પ્લેડ. બરાબર. શું થઈ જશે? પ્લે નું શું તમને ખબર પડે? પ્લેડ. આ સાદો વર્તમાન છે તો સાદો ભૂતકાળ બને. બરાબર. પ્લે પછી શું મૂકશું? બાકીના શબ્દો તેનું નામ છે in the morning.
સર્જ્યા ત્રીજું વાક્ય છે. વાક્ય એવું છે કે મીરા told Radha Saileshsir અહીં કે હવે આ વાક્ય જે છે એને આપણે ઇનડાયરેક્ટ સ્પીકમાં ફેરવવાનું. હવે જો ડાયરેક્ટ ખબર પડે આ કોના માટે છે? મીરા માટે. અહીંયા શું સી આ કરતા લખ્યું છે શું હશે સી વી લાઈન શેરીનું શું થઈ જાય ગુડ એ શું ગુડ. હવે અહીંયા હેલ્પ આવ્યો. જો હેલ્પ તમારે હેલ્પ કરવાનું નથી કારણ કે આ સેલ અહીંયા આપણે પ્લેડ ગઈ એટલે કે સાદો વર્તમાન કાળ હતો તો સાદો ભૂતકાળ કર્યો. અહીંયા વુડ મૂક્યું. આ મોડર્ન ઓક્સિલરી છે. એક રૂલ્સ છે હંમેશા તમે નોટ ડાઉન કરી જ લેજો પહેલેથી કે કોઈ પણ ક્રિયાપદની આગળ મોડેલ ઓક્સિલરી આવે એટલે કે કેન could may might should would આપણા મોડલ ઓક્સિલરી છે મોસ્ટ એના પછી ક્રિયાપદનો ફેરફાર ન થાય ક્યારેય ન થાય. બરાબર ઇંગ્લિશ ભાષામાં ક્યારેય ફેરફાર થતો નથી. માની લો કોઈ ક્રિયાપદ આવે કેન છે બરાબર એક્ઝામ્પલ તરીકે આમ હોય I can speak. I can speak. Can ને મૂક્યું છે તો સ્પીક નું સ્પીક જ રહેશે. સ્પોક કોઈ ની નો થાય. આ સ્પીક નું સ્પીક જ રહે. સ્પોક નો માં બેસો તો કેવું થાય નહીં. બરાબર સ્પીક નું સ્પીક જ રહેશે. સ્પોક નહીં બરાબર. ભાઈ વુડ મૂક્યું હેલ્પ નું શું રહેશે? હેલ્પ જ રહેશે. કોઈ ફેરફાર થાય નહીં બરાબર. હવે આ યુ આવ્યો. યુ સૌથી પહેલા આ કઈ વિભક્તિ છે તો કર્મ વિભક્તિ છે યુ બરાબર. યુ કઈ વિભક્તિ છે? કર્મ વિભક્તિ છે. અને કેરીનો પ્રશ્ન છે યુ કર્તા વિભક્તિ આવે કર્મ વિભક્તિ પણ આવે પણ જોવાનું આવે એટલે કર્તાની જગ્યાએ હોય તો કર્તા વિભક્તિ હોય કર્મની જગ્યાએ હોય તો કર્મ વિભક્તિ હોય. આ યુ છે અત્યારે કર્મની જગ્યાએ છે ને અહીંયા યુ હોય તો કર્તા વિભક્તિ હોય. અહીંયા કર્મની જગ્યાએ છે કારણ કે આ છે ને કર્તા ક્રિયાનું કર્મ તો યુ કર્મની જગ્યાએ તો કર્મ વિભક્તિ હોય. હવે પહેલી વસ્તુ એ કર્મ વિભક્તિ છે કોના માટે છે તો રાધા માટે. યુ કોના માટે તો કે રાધા માટે. તો રાધાની કર્મ વિભક્તિ શું થાય કે સી હર હર તો શું આવે અહીંયા હર. અચ્છા વિરામ આખા જ્યારે યુ આવે યુ કર્તા જગ્યાએ કર્તા વિભક્તિ આવે કર્મની જગ્યાએ તો કર્મ વિભક્તિ આવશે. અત્યારે આપણે ત્રણ સેન્ટેન્સ સુધી રાખી છે. આગળના લેક્ચરમાં આપણે બીજા અમુક સેન્ટેન્સ હજુ જોશું પણ હજુ આ સ્ટાર્ટિંગ છે હજુ બધા વ્યવસ્થિત છે જોઈ લેવું. રૂલ્સમાં હું ક્યાં ફેરફાર કર્યા છે એ પણ જોઈ લેવું બરાબર. તો અહીંયા સુધી આપણે રાખીએ.